मोरबी जिला में भाजपनी जन आशीर्वाद यात्रा आवी पहुंची हती। शहरभर में परशोत्तम भाई रूपाला उत्साहभेर स्वागत करायु हतुं। आ तके ऊर्जा मंत्री अने मोरबी जिलाना प्रभारी सौरभ भाई पटेल, सांसद मोहन भाई कुंडारिया, भरत भाई बोगरा, धारासभ्य ब्रिजेश भाई मेरजा खास उपस्थित रह्या हता अने पत्रकार परिषद ने संबोधी हती। अहवाल रविनी मावत, मोरबी। भारतीय जनता पार्टी गुजरात प्रदेश आयोजन थी शुरू थे जन आशीर्वाद यात्रा ना बीजा दिवसे मोरबी शहर थी एनो शुभारंभ थयो छे। मारो आपने एक नम्र अनुरोध छे, दूध में भेड़सेड़ थाय छे एनो बचाव करवानो मारो कोई इरादो नथी, एनी सामे सखत में सखत कार्यवाही करवा माटेना अमे प्रयासो करीशुं। एने माटेनी टेक्नोलॉजीनो वधुमां वधु उपयोग थाय अने तालुका स्तर सुधी ए टेक्नोलॉजी उपलब्ध थाय एने माटे भारत सरकार राज्य सरकार नी साथे परामर्श करी अने जे प्रयासो करवा पड़शे ते जवाबदारीना भाग रूपे अमे सावधानीपूर्वक अने सजगतापूर्वक करीशुं। પણ આ વિષયને જે ઉઠાવવામાં આવે છે ને એની તરફ પણ મારે આપ સૌનું મીડિયાના માધ્યમથી ધ્યાન દોરવું જોઈએ। વિશ્વની અંદર દૂધ ઉત્પાદનમાં અને દૂધની પ્રોસેસિંગમાં ભારત અત્યારે એક નંબરના સ્થાનને ભોગવી રહ્યો છે, અમૂલ ધ ટેસ્ટ ઓફ ઇન્ડિયા છે। આની પણ ઘણા બધાને પીડા છે, એટલે આપણા આવા એક વ્યવસ્થિત પ્રસ્થાપિત થયેલા દૂધના વ્યવસાયને બદનામ કરવા માટેનો પણ આને આની પાછળનો એક ઈરાદો હોય છે। એના કારણથી હું કોઈ ભેળસેળિયાને બચાવવાનો મારો ઈરાદો સહેજ પણ નથી, પણ એક ડાભોળિયાને કારણે આખી આપણા દેશની જે ગૌરવપૂર્ણ જેનું આપણે ગૌરવ લઈ શકીએ એવી એક આપણી સ્થિતિ છે। અને મારે તમને માહિતી આપવી જોઈએ કે આ કોરોનાના કાળની અંદર દૂધ ઉત્પાદકોને જો એના પૂરતા ભાવ મળી શક્યા હોય તો એનું એકમાત્ર કારણ આપણું આ કોઓપરેટિવ મિલ્ક ફેડરેશન હતું, એને કારણે એને અગવડ ન પડી। તમારી જાણકારી માટે કે કોરોનાના કાળની અંદર આપણા દૂધ ઉત્પાદન કરનારા, આ પ્રોસેસિંગ કરનારા આપણા જેટલા પણ કોઓપરેટિવ આપણા દૂધ સંઘો છે એની ખરીદી વધી, એની ખરીદી ઘટી નહીં, એની ખરીદી વધી, ભાવ પણ વધ્યા। એ આપણા આ સંગઠિત સેક્ટરના કારણે છે। કેટલાક તત્વોના મનમાં આના માટેની પણ જેલસી છે, એટલે જો એને બદનામ થાય તો આપણી આ પ્રોડક્ટો વિશ્વના માર્કેટમાં જે અત્યારે સ્પર્ધામાં છે એની સામે પ્રશ્નાર્થો ઊભા કરી શકાય, એના પ્રશ્નાર્થોથી બચવા માટેનો પ્રયાસ પણ મીડિયાના મિત્રો પણ કરે એવી મારી એક નમ્ર વિનંતી છે। સિંચાઈનું પાણી ન મળવાને કારણે ખેડૂતોનો એકાદો પાક નિષ્ફળ જાય અથવા તો પાક બચાવી શકાય એ પ્રશ્ન જરૂર ગંભીરતાપૂર્વકનો હોઈ શકે છે। અમારા સ્થાનિક પ્રતિનિધિઓ સાથે આ વિસ્તારમાં પાણી છોડવું જોઈએ એવી ડિમાન્ડ અમારા ધ્યાન ઉપર પણ મૂકવામાં આવી છે। હું રાજ્યના સિંચાઈ મંત્રી સાથે આ વિષયને ઉઠાવી અને એમાં ખેડૂતોને મદદરૂપ થઈ શકવા માટેના મહત્તમ પ્રયાસો